ડોશી હેડકી હેડો મોડું થાય તારું મારું પર બોલ હુનો મેલીન જવાય અરે હુનો જ છે આ તો હવે તો તડકો પડે ખરાબ બપોરે ચોળાઈ આવે અને ચીકુ હોય હું લઈ જવાનો ચીકુ હા ખાઈ જાય ચીકુ ખાઈ જાય બાપા તો તારે ભાવ હોય ભાવ કિચન માં લેવાનું પણ ડોહા તો નું કરવાનું હોય આ પેલો આઈ જાવ જો મારે તો ખાવું એ હું સ ખવાતું છે ઈ નહીં તો લોહી બને ડોહા એ તો સુવરીઓ છે એ તો એવું ખાવાનું આવે તમે કદી ભાડી જ નાખ્યું છે ખર સુવરિયાનું દૂધ ખોતાણ મેળ આવે આ રહ્યું ને ભાવ હાચવી તોરું પડે કોટા વાગી જાય ને એ આપમ તો ખાશો આવે માજે આ ને કેવું હડું હાજો આ પોહો પેઈ જજો અમન પોહો પેઈ તારે ખાવું મારે ખાવું નહીં મને કહો પે પેલું ડોહા જેવું ઉતારો આમાં એટલા બધા કોણ પેલું પોકાય લાલ લાલ રહ્યું જો કોઈ પોકાય હોય ઈ નહીં એટલે કે આ લાલ પેલું કો ખાય હે જો તાર પાછળ જો એકદમ દેખાય કોણ છે કોણ હોય લાલભાઈ તમે શું કરો પસા હોય આ ખાવા આવ્યો તો આપણું પરદેશી ચોરી એટલે આ પરદેશી ચોરિયા ના ખવાય મને લોહી બના લોહી તમે લોહી બનાવી દો તો હવે તો પેલી બાજથી માં ડોહો છે તોડિયાલી માંગુ જો તોડિયાલી ઓરે લોહી બના ભલી કોટા વાગે મને તો બહુ વના આ ડોહો તોડિયાલ તો નહીં અમારા રહ્યો પણ થોડું ઓ સપ હરી હરી કરે હ લાકડી પાડો ને કોટા કહી જાવ ઈ તો મને ડોહા ને જેલ કરે ને એટલે મને આલી તોડિયાલી કે એ પેલ માં ખડું અંદર બહુ કોટમ છે લાલભાન ખાઓ તો લોહી બના માર તો લોહી જ છે કો બે તઈ મંગુર ખવડાવો બાપડી મંગુર લોઈ નહીં હું કેવું ડોહા ઓવો બાટલા ચડાવી નથી આડું જ ને પણ તું જ નહીં જમકું શું કરવાનું અમે નેટ પાડી હોતે એ તો થોયા પર ચડી જાણું હા યાર મોટા કોટમ ચડાતું છે બહુ આયો છે બહુ આયો તો કોટા જેવા હા દેખાતો નહીં બહુ આયો કરી ગયો કોટા હન ડોહા એકલા અધર જબ્બર આયો પણ કોટા આ એકલા કરી રહી મંગુ હા એક કોમ કર લાલભાન ઊંચા કરો અરે ડાળો પકડીને અધેર ચડી જા હા બાપા કોટા પેહી જાય તો ના પે હું મી માં ડોહા ને અધેર કર્યા તા કે તું એ અધેર કરી લે લે ભીમ હોય એકલા અધેર કરી કે માં ડોહા ને ઊંચા કરે એટલે પકી જા હોય રે હવે એ તો દાદાજી પાત્રા જ છે પેલી સાઈડ કરો લાલભાન કે હારી લઈ લો દાડે બેટી રંબા થાય એવું હારી તો ઓ નહીં આ તો પરદેશ થુવર કહેવાય આ કોટો વાજ્યો એ તો ખાવાનો શોખ થાય કોટાએ વાગી ડોહા લોય આયો તો હો આવ્યો ડોસી તો તમાર રોય આવી ગઈ બાપા કોટા જેવા હું પણ તો ખાવાની ચી મજા આવે છે આ તો આ કાચો ખા એટલે લોહી વધારે વધે ના માર તો હવે અડવું જ નહીં તો પાડી આલો આ તો પરદેશી થુવર કેવો લાલબા તમે ડોસી છો જાય આરી ખો તો લોહી બના અલી મને કોટા વાજ્યા કોટા કાઢું કોનો રોગ જતો પણ અંદર હું બધું શું કરવાનું લે મુઠું પોળું કર હા ખાવાનું બહુ ડાયરેક્ટ ના ખવાય કોટા થઈ જાય નહીં લાયો છો હા અલ્યા મોય જતું રીખું અને દૂધ ચોટી ગયું તુરિયાનું ઓ કોટા પેઈ જાય ડોહા અલ્યા મને તો જીવ ખાવું છે ને કે કોટા પેહી ગયા લે જો ના એમ ના ખવાય કોટા પેઈ જાય આ જો જે છે કોટા પેઈ જાય હાય તુશે હા કરામો ડોહા તમન આ ગયડા હોય લઈને આવ્યો મને કેટલા કોટા વાજ્યા આવા કોટમ લઈને આવા જોજો હું ચેવી થઈ જઈ તો લોહી બનાવતું બધું આબુ પરા અરે લોહીની દવા તો ઘણી અત્યારે હાફન ચીકુ ખાઈએ ને તો એ લોહી બની જાય તમે એને ભન મન ચીકુ ખવડાવો ચીકુ ના કા પણ લાલભામાં મગના ઉખરેલા છે લાલભાન ચીકુડિયામાં પચો જવું એ તો પેલી બાજ કોકની એસીમાં જઈશું યુવાની છે હા એ યુવાની હી ઓહો હા તો ભાઈ પૂછીશું પછી પણ મને હાખોનો ચીકુ ખવડાવો આંખોમાં આંખો લેવાની રહી આપણે જમ એવા પાછા એવા આવડા ખોપરી મગજ નાસી પાછા ફોર્યા ખોપડી મગજ ના મને ચીકુ ખવડાવે એટલે જ ખવડાવે ખોટો મને બે વજ્જો મેલી કારણ કેવો આયો ડોહા ચીકુ તો જબરો આયો હોય તો પાછો હા ડોહા
આ લેબડી પર થઈને ચડીને બેલા ચીકુ લઈ આવો મોટો મોટો રે પાકો ચીકુ તો લેવા જવું ને પેલા લાલભાઈ વાન થઈ ગયો હોય એ ભાઈ મંગુ જેવી છે પાછી. ચાર ચીકુ મગાય વહા થઈ જતા છે ડોહા લેજો ને હું તમને વાય ચડાવો ચડી જાનું કોટા છી તો કોટા તો ડોહા ના વાગ ચડી દો કોટા વાગી તો નહીં વાગ તમે ચડો તો ચાર જ લાવો ખાલી આપણો બે તમારો બે મારો આ કોટા કહેવાય લાલભા કેવાય મગજના ભરેલા છે તો પછી ઓમાં થઈ જતા રહો ડોહા અને વળી આમ બેહી જો તમે તો પણ મને ચીકુ લઈ આલો એટલે કિયાલો મને ચીકુ જ ખાવો ચીકુ ખો ને આખો નો તો પેલું કોટાળું ખોઈ ના કરતી તો ચીકુ હારો દૂધમાં પીવો ને જ્યુસ બનાવી તુવર કહેવાય એ પરદેશી તો પરદેશી જેવો થઈ આપણો દેશી તુવર હારો દેશી છે કારણ અમુક પહેરી જજો તમે મારી વાતો નહીં કરવી તમને હવે તાકે રહીને ડોહા ભરાઈ ના છો હાડો આ ચીકુ તો કોટા મને વાગે લ્યો લાયા તો ખરા માં ડોહો પાકો ચીકુ છે ઓવે લ્યો ને તમે સેટમાં મેલ દો હું છો મેલું અમે ખીચા મેલ દો લાલભાઈ આવતા આવતા તો ઘર ભેગો થઈ ગયા આપણે ઓહો પછી ના પડો હા ચોરી કરી એટલે આવું થાય ડોહા બહુ પડે પાછું આપણે તો આ ખાવાનું આમાં હેડતા ખાવું હોય તો લઈ લે હું તો અડવાનો નહીં નહીં ડોહા ખાવું મને તો કોટા પેંજે બાપ મને શોખ બહુ થાય ખાવાનું આ જંપીઓને ત્યાં છે ને પાડે તો શીખર એ તો એના હાથ કેવા હે તને ખબર હે કોટમ ખેંચી લઈને તમારી શક્તિ એ ખેંચવાની સાચી વાત હે એ તો ફરતો જ હોય ફરતો જ હોય આપણે ખાવા તો નિરો થી જ નીકળે ને આપણે તો એમાં મારા દેર આવા થઈ કઈ અને ચીકુડી એમ ભોળા ખાઈ ને કાતો બફોડે આઈને પહેરી જાય આ કોટમ પહેરી જાય પણ સાદાન તો ના પહેરી જાય ચીકુડી ની ચોકી ફેરો રાખવો જ છે ઓહો કોક નકા ચોકે કશું નહીં મેલે અને આપણે બેમ ફરવા જો નીકળી જઈએ અને એ તો વેની જતો રહે એટલે માણસ લાગે વાડી જ ફરતો હોય એ શું હોય તારી લે હારો ડોહા નહીં ખાવ માં તો હેડો જલ્દી બજારમાં હે દાદુ પાછું બજાર કરે ઓ મારા હારી લેવાની નવી એ હા આ ચીકુ લાયા તો લાલા ડોહા ચાલા કોકો તો ફરી ઉતારી નાખો બસકુ ના બધાય તમાર તારા જો ખાવા 10 કિલો તારો 4 તો બહુ થઈ ગયો ચોરી કરવા જાવ તો બાપનો જ લેવા પડી પૂરી કરવું પડે ચોરી કરો તો 10 દાડા ચાલે ના ખાવાના થઈ ખાવાની વસ્તુ ખાવાની હોય ઘર ધણી આવે તો કેમ કેતા ભાવ કર્યા તો ખાવા લાયા હતા ખાવા લાયા છે ડોહા પણ એ તો જોઈને હીરા આપણે ઘવા મેકી દો જો મેકી તો આટલી વાત છે આવી તો લાલભાને કોઈ ના આવે આપણે પીપળો જ ના સંભાળે ને તે હાડો હા થાકે લાજો પછી ખોલો થાક લાજો જો ડોશી તમારો બે ચીકુ બસ બે તો તમારું ખાવા એ લાવો હું ખાઈ જાઉં ના મારે ખાવા જોવો ને આમાં પેટમાં પક્ષી નહીં બે તો લ્યો ખાવા જ ખો તાર મારે નહીં ખાવા બે તો શું થાય મેં પેટમાં તઈ લ્યો ડોશી ખાવ ઘર પણ વાળો હશી પાછો હું ઘર પણ મારો ના, ડોહો ભાઈ. તમારા ચીકણો જ છકાય એમનું થાક્યો આટલા બધા જો તો 2 કિલોમીટર આગળ ચીકુ ચાલ લઈને આયા ચોરી કરાય ના જાવ ખાવા માટે જ લેવા જવાય પણ અમે ઘયડા તું તો શું જેવો હારો જ નહીં ચીકણો આટલું લઈને આવું લાલભા તો ભારી તો વજ્જો મારે બે ખાવા પડી હાર જો પેલી બાથી ચાવી તો મેલી હંતાડી હે લેતા આવો કશી ખબર જ પડતી નહીં ઘયડાને જે આવ કલાકે તો આવશી પાછા આ ડોશી તો મારા જે ચીકુની લેટવી છે લેટવી હું તો હાથ પગ ધોવા દે તાપના ચોરી ચોરી પર લાલભા જેવા મોજ છે ચોરી કરાચી છે ડોશી તો ધોવે છે 5 કિલો ચીકુ ખાવા હાથ પગ ધોવા દે ડોહા આ ડોહા તો ચાવી લેવા મોકલ્યા હાથ પગ ધોવા મોકલ્યા હું હા આ હાથ પગ ધોઈ કાઢું ડોશી તમે તો હાથ પગ ધોવાના હતા હું તાપડી જેટલી હેડીને આવી હું તમને ખબર નહીં પડતી આ ચીકુ ધોઈ ખાતો પાવો ની મો હું શેપટ વાળો ખાઉં તમે ચોખ્ખો ખો ઓવા આ તો ઉલાડી મેલે ચીકુન બીકુ જબરા હો મને ખાવા દેવો ને જો ચોખ્ખું ખોઈ પાછા ચાવી બાવી તો જઈ શીખે એ ચાવી બંધ કરો પાણી બગાડ્યાવાના આપું ચીકુ લઈને ડોશી ખાઈ જા ખાઈ જા ડોશી એવો ગારામ પડેલું ખાતી છે ચાવી લેવા મોકલ્યા તો કલાક કરો ગયડો આ ચાવી તો જઈ પોળે પાણી પીવું પછી માં તો ઘોઘરો હુકાઈ ગયું પેલું ખાધું તું ને આ તો પીલે ચને બના બુનના પોણી ચને જેવું જ આવે ઓહો એટલે ઈવન પાણી પી
પોણી તો પોણી વાળી ચીકુ આપણી ચીકુને ક્યાંથી લાવી મેલ્યો ઓવો નહીં આપણે ચીકુ જેવો લાગે તો ઓવા આ તો વાયકન જમકુને રોય ખબર હે ચનાપાન બોલે વાગો જમીન કણ સીજો પડ્યો છે ધોવાયેલા હી ભૂલી ગયેલા ઓવો નકા એરો વાય બોર ઉપર રોય મને ખબર હે યો લઈ જજે હટજે ડોહા આ વાઠો વાઠો ઈકન હતો તે ચીકુ લેવા જ નતો આય તમે આ તો ઓયરી ખોલી રહે બેહી રહ્યા આવો આવો લાલભા આવો થાક લાગે બેઠો ઈ ઓહો આ ચીકુ ચમ લીયા તમે અમાર ચીકુડિયામાં અલી એ તો પેલો છોકરો કોક જાતું તું તા આલ્યા મનતે વળી આ ડોહાન પર મેલા ના તમે એ દખી જા સીમાર ચનાબાન કેવું પડશે કે તમાર બોર ઉપર ઢોઈ પણ આ ચોરી કરી લાલભા હવે તમારા ચાર ચીકુ ચોરી કરે કોઈ ચીકુ ચાખવા લાવ્યો તો અમે ઈકણ હતો મને પૂછવું તું તમારે કે તમાર ચીકુ લે અમે ના ના પાડજો કેવું ડોહા આ સાઈડ તાર ચોરી કરી લાબાન કોઈ હા જોર પણ થોડી ચોરી ના કરી તો હોળા ના ભરે તન ચીકુ ચોરી કરે ચાર ચીકુની ચોરી ના કહેવાય ટેવ પડી જઈએ ટેવ પડી ટેવ આ થોડું ના લઈ તો ઈવન ચેન ના પડે ચેન ના પર આ ચીકુ જેટલો છે જોતો ખરા પણ હવે અમાર જોપાય તમે નહીં દૂધ ના હોય પણ ચીકુ લાવ્યો ને અમાર જોપાય તમે ના આવતો બે જણો કહી દીધું તમે ચાખવા લાવ્યો તો મંગો ચાખવા લાય પણ અમે ઈકણ હતો અમને કીધું આ તમે ના ના પાડો સાઈડ માં પડ્યો તો મુકો સાઈડ માં પડી રહ્યો છે નેરિયા બસ સાઈડ માં અમાર ચીકુડી તો હાથ છે ને એટલા અમે લાઈન નાખ્યો છે એટલે સાઈડ માં વેડી આવતો આવ્યો ને ગંજ હવે બે ચીકુલી તો એમાં આટલો બધો પાવર કેમ કર્યો એ લાગી કરતા મહેનત કરી એટલે છોકરા પાછો કેવું બોલે આ ચીકુ આયો લઈ ના ખો બેહીન આમ ખા તું ખા અમાર નહીં ખા અમે મહેનત કરીએ તમે નહીં કરતા વાહ જીજે તું